नमस्कार, हूँ मनोज खत्री अने आजनो मुद्दो छे सलामतीना दावा, महिलाओनी सुरक्षा समग्र देश ने माटे खूब ज महत्वनो विषय छे अने तेना माटे विविध जग्याए अलग अलग आयोजनो पण थता होय छे। यूपी में 11 जिल्लाओं में रचायेली एंटी रोमियो कमिटी स्क्वॉड तेनो ज एक भाग छे। उत्तर प्रदेश में भाजपा चूंटनी ढंढेरा एक भाग रहे एंटी रोमियो स्क्वॉड की रचना योगी आदित्यनाथ यूपी ना मुख्यमंत्री बनया बाद तरत कर दीधी है। 11 जिलों में एक महीना सुधी आ विशेष अभियान चलावाशे। जो कि मंगलवार पुलिसे यूपी की कॉलेज बहार फरता लोगों पर चापती नजर राखी शुरुआत कर दीधी है। महिलाओं की सुरक्षा ने लैने अगौ की सरकारों पर भाजपे आरोप लगवाया है, जेना पगले ताकीदे आ पगला लेवाया है। यूपी पुलिसे बोलाई दीधी छे दवाई, रखड़ता रोमियो पर हवे दवाई बोलाई छे। तो मुख्यमंत्री योगी आदित्यनाथे आदेश कर्या बाद यूपी पुलिस पण हरकत में आई छे अने रोमियो ने पाठ भणावानुं शुरू करी दीधुं छे। मुख्यमंत्री ना आदेश बाद यूपी में एंटी रोमियो स्कोड की रचना करवामां आवी छे, जे स्कोड द्वारा ठीक ठेकाणे दरोड़ा पाड़ी छोकरियों ने हैरान परेशान करता रोमियो ने सबक शीखवाड़वामां आवी रह्या छे। सर्विलांस टीम के साथ, हमारी महिला थाना की टीम के साथ आज हमने जो हमारे मॉन्यूमेंट हैं या जो पब्लिक प्लेसेस हैं, पार्क हैं, वहाँ पर एक चेकिंग की है, ताकि हम देख रहे हैं कि जो माहौल है हमारा पारंपरिक जो सभ्यता का, जो पारंपरिक इमारतों का लोगों का जो माहौल है, जो कि पारिवारिक दृष्टि से एक अच्छा होना चाहिए, वहाँ पर कुछ लोग बैठकर हमारे संस्कृति को या फिर हमारे जो रहन सहन उसको खराब करने की दृष्टि से जो कार्य करते हैं उनको हम रोके, उन्हें यहाँ से भगाए, ताकि इन सब जगहों का माहौल अच्छा रहे और हम समाज में एक अच्छा संदेश भेज सके। पुलिस अधिकारियों को कहवू छे कि एंटी रोमियो स्कोड कोई युवक के युवती ने बदनाम करवानो इरादो नहीं धरावती, परंतु युवक युवतियों ने छेड़ती करता नजरे चढ़े तो तेमने छोड़वामां नहीं आवे, तो अन्य स्थलों पर जरूर जणाय ते युवक युवतियों ने समझावामां आवशे અને તેમને સતર્ક કરવામાં આવશે। જો જરૂર જણાશે તો યુવક યુવતીઓના પરિવારજનોને પણ આ અંગેની જાણ કરવામાં આવશે। જુદા જુદા વિસ્તારોમાં ફરતા રોમિયો પર નજર રાખવા માટે યુપીમાં 500 પોલીસ અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવી છે અને ઉચ્ચ અધિકારીઓની દેખરેખ હેઠળ જિલ્લા સ્તરે ટીમ પણ બનાવી દેવામાં આવી છે। આ એન્ટી રોમિયો સ્કોડમાં મહિલા પોલીસ કર્મીઓને પણ નિયુક્ત કરાઈ છે, જે સાદા ડ્રેસમાં સ્કૂલ, કોલેજ અને બજારો જેવા વિસ્તારોમાં પેટ્રોલિંગ કરશે। આ ઉપરાંત પોલીસ દ્વારા એક નવો હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવશે, જે થોડા દિવસોમાં જ કાર્યરત થઈ જશે। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ। તો ઉત્તર પ્રદેશમાં તો એન્ટી રોમિયો સ્કોડની રચના થઈ ગઈ અને મહિલાઓની છેડતી કરનારા રોમિયોની ઝડપવાના પણ શરૂ કરી દીધા। જો યુપીમાં સરકાર બન્યાના તરત જ महिलाओं की सुरक्षा माटे आवा पगला लेवाता होय तो पछी गुजरात में छेल्ला बे दायकाथी भाजपनी सरकार छे त्यां केम आवी स्क्वॉड नथी बनावती अने बनावेली छे तो तेनी असरकारकता केम नथी, तेना पर चर्चा करीशुं। आज स्टूडियो में उपस्थित छे सामाजिक कार्यकर रुजान खंबाता अने कांग्रेसमांथी पूजाबेन प्रजापति। सौथी वेलन रुजान आपने पूछवा मांगीश के खास करीने आप घणा बधा सोशियल एक्टिविटी साथे संकळायेला छो अने महिलाओं की सुरक्षा माटे पण तमे घणुं खरुं कार्य करी रह्या छो, આવી જરૂર કેટલી છે અને કેટલા સમયથી છે અને શા માટે છે? સૌથી પહેલા તો મારે અભિનંદન કરવા જોઈએ સીએમ ના, અરે યુપી ના સીએમ ને, કે એમને આજે પગલું લીધું છે। અગર આ જે કહેવા માંગે છે એ જ રીતે પગલું લીધું હોય તો એન્ટી રોમિયો સ્કોડ, એટલે આપણે રોમિયો વર્ડ યુઝ કરીએ છીએ પણ ઓબ્વિયસલી પણ આપણે સમજીએ છીએ કે જે જે પેલું રોમિયોગીરી કરે, આ જે છોકરીઓને છેડે છે, એના માટે આગળ આ જે પગલા માટે, અરે આ પર્ટિક્યુલર સ્કોડ છે તો બહુ જ સારું છે। હા, ધ પ્રોબ્લેમ અત્યારે જે બધા બીજા બધા આઈ થિંક જે પ્રોબ્લેમ્સ કહે છે કે અગર મે બી પોસિબલ છે કે ભાઈ આ મોરલ પોલિસિંગ છે, મોરલ પોલિસિંગનો મતલબ એ કે છોકરા છોકરી બેઠા છે ને આમ જસ્ટ ફ્રેન્ડ્સ બેઠા છે ને વાત કરે છે અને એ લોકોને જેને દંડો મારીને ક્યાં કરતા હે તો એ ઓબ્વિયસલી મોરલ પોલિસિંગમાં આવે છે। પણ આ જે પોઈન્ટ ઓફ વ્યૂથી લેધી છે, કારણ કે મારી પાસે ઘણા એક્ઝામ્પલ્સ છે જે આપણે આગળ વાત કરશું, કારણ કે આની બહુ ખાલી યુપીમાં નહીં, આપણે ભલે ગુજરાત સેફ જગ્યા છે કોઈ ડાઉટ જ નથી, રાતે 12 વાગે બહેનો જઈ શકે છે, અત્યારે હવે થોડું કોન્ટ્રોવર્સી થઈ ગઈ છે કે જઈ શકે કે નહીં, આટલા બધા રેપ કેસીસ જે જોયા અને ગેંગ રેપ જોયા છે,
પણ જે રીતે અત્યારે ગુજરાતમાં માહોલ છે અત્યારે એટલું અત્યારે એટલે હું અત્યારે અઠવાડિયાની વાત નથી કરતી, થોડા લાંબા ટાઈમથી બી વાત કરું છું, કારણ કે હું દીકરીઓના બહેનો સાથે બહુ કામ કરું છું. તો જે આજે રોમિયો ગીરી કોયા છોકરીઓ રસ્તા પર ચાલતી હોય સીટી મારવાની ને આતિકા ખંડાલા કરવાનું એ ચાલે છે, રિક્ષાવાલાઓ જે બહેનોને હેરાન કરે તે સ્માઈલ દે દે તો ચલેગા એ બી ચાલે છે, એટલે ને બહેનો ગભરાય છે એ આપણે આગળ વાત કરશું. તો એના માટે આ બહુ જરૂરી છે, આખા ઇન્ડિયામાં આ થવું જોઈએ, કારણ કે એવું નથી બહેનો પોતાના જાતે તો પ્રોટેક્ટ કરી શકે છે, કોઈ ડાઉટ જ નથી. પણ અત્યારે થયું છે શું કે જે લોકો પર પ્રેશર આપવામાં આવે છે ને એટલે એ લોકો જે શું કે સમી જાય છે એના માટે આ બહુ જરૂરી છે. એટલે આઈ શુડ રાધર સે કે આ બહુ સારી ચીજ છે અને થવી જ જોઈએ, અને બસ આ ખાલી દેખાવા માટે ના થવી જોઈએ, લોંગ ટર્મ થવી જોઈએ. જી પૂજા બેન, આપને પૂછવા માંગીશ કે ગુજરાતમાં રોમિયોગીરી છેલ્લા લાંબા સમયથી ચાલે છે, મહિલાઓ ઉપર તમારા પાસે શું આંકડા કે કઈ વિગત છે કે ભાઈ મહિલાઓ ઉપર કઈ રીતના અત્યાચારો થયા છે અને કેટલા સમયથી થયા છે? મનોજભાઈ, આજે જે તમે વિષય ઉપર ચર્ચા રાખી છે એ ઘણી જ સંવેદનશીલ બાબત છે. કારણ એવું છે કે તમે કીધું હમણાં જે તમારા આગળની વાતમાં કે છેલ્લા બે દાયકાથી ગુજરાત સરકાર એટલે કે ભાજપ સરકાર છે, છતાં સુરક્ષાના નામે એક ઝીરો છે, બિગ શૂન્ય છે. કારણ કે પેલો તો કહેવાય ને કે ભાઈ બિલા પેલું દૂધની રક્ષા કરવા માટે બિલાડીને ચોકીદાર બનાવવામાં આવે એવો એક સોંગ થઈ રહ્યો છે. હમણાં તમને ખ્યાલ હોય તો ગુજરાતમાં આપણે ઇલેક્શન ગમે ત્યારે જાહેર થવાની તૈયારીમાં છે, એટલે યુપીમાં આવું રોમિયોગીરી કરીને રોમિયોગીરી જે સ્કોર બનાવીને મહિલાઓને ગુજરાતની મહિલાઓનો વોટ ખેંચવા માટેનો આજે પ્રોપોગન્ડા કરવામાં આવી રહ્યો છે એ ટોટલ નિષ્ફળ જવાનું. કારણ કે હમણાં તમે કીધું પ્રમાણે એક દોઢ મહિનો જ ચાલવાનું છે. બીજી વસ્તુ કે ગુજરાતની જે બહેનો અસુરક્ષિત છે, આ તો તમે રોમિયો તમે રોડ પર ફરતા રોમિયોને તમે પકડી અને એને ધાક ધમકી આપીને ડરાવીને કે ઉઠબેટ કરીને એને તમે નાની સજા આપીને એને એક વોર્નિંગ આપીને છોડી દેશો, પરંતુ જે સફેદ કપડામાં જે ભગવા પહેરીને ભાજપના જે બળાત્કારીઓ બેઠા છે એ જે મહિલાઓનું શોષણ કરી રહ્યા છે એ બળાત્કારીઓનો રિઝલ્ટ કેમ નથી? જો ભાજપ એવી રીતે જે મહિલાઓને સુરક્ષા આપવા માંગતો હોય તો એ બળાત્કારીઓને કેમ સંતાડીને બેઠો છે, એમને કેમ સમર્થન કરી રહ્યો છે, એમને કેમ સંતાડવામાં આવી રહ્યું છે? પૂજાબેન, તમે કદાચ અહીંયા નલિયાકાંડની વાત કરી રહ્યા છો, નલિયાકાંડ તેનો સૌથી મોટું સબૂત છે કે ભાઈ મહિલાઓની સુરક્ષામાં ગુજરાત ઊણી ઉતરી છે. પરંતુ જ્યારે કોંગ્રેસે આ મુદ્દાને ઉઠાવ્યો હતો, એક તબક્કા સુધી ઉઠાવ્યો અને પછી વિધાનસભાના સત્રની શરૂઆતમાં જ ત્યાં આગળ કોંગ્રેસ ઠંડી પડી ગઈ. હવે આમાં તમે જયારે રાજકીય મુદ્દો કહી રહ્યા છો કે ફક્ત નલિયાકાંડ નહીં, હું તમને વાત કરું કે ફક્ત નલિયાકાંડ જ નહીં, ભાજપ ભગવાદારી દ્વારા કરવામાં તમામે તમામ સેક્સ રેકેટ, તમે પાટણ યુનિવર્સિટી કાંડ જોઈ લો, તમે પાટણ યુનિવર્સિટી કાંડ જોઈ લો, તમે દાહોદની પેલી આદિવાસી છોકરી પર જે ભાજપના નેતાએ કર્યું એને જોઈ લો, સુરેન્દ્રનગરના પાટણીમાં જે થયું એને જોઈ લો, માંડવીમાં જે ભાજપના નેતાએ ભાજપની સદસ્ય ઉપર કર્યું એ જોઈ લો. તો આ જે ભગવા પહેરીને જે ફરી રહ્યા છે અને મોટી સુફિયાની વાતો કરે છે કે મહિલાઓને સુરક્ષા આપવા નીકળ્યા છે, તો સૌથી પહેલા તમે ગુજરાતમાં જે દીકરો જન્મી અને આજે પ્રિયમ બની ગયો છે, તમારી ગુજરાતની બહેનો રાડો પાડી છે, રોઈ રહી છે, ન્યાય માંગી રહી છે, તમે એ મહિલાઓને તો તમે ન્યાય નથી આપી શકતા, તો અત્યારે તમે કઈ રીતના આ સ્કોડની વાતો કરો છો? બિલકુલ બિલકુલ, અહીંયા અત્યારે આપણી સાથે ચર્ચામાં ભારતીય જનતા પાર્ટી તરફથી કોઈ પ્રતિનિધિ છે નહીં કે આપણે તેમને પણ સવાલ કરી શકીએ. પરંતુ રુઝાનબેન, આપણે પૂછવા માંગીશ ખાસ કરીને ગુજરાતમાં પણ કોલેજો બહાર અસામાજિક તત્વો અને યુવતીઓને હેરાન પરેશાન કરતા, એટલે કે અસામાજિક તત્વો દરેક જગ્યાએ છે અને ક્યાંક તો જોવા મળે છે કે પોલીસ પણ યુવતીઓની ફરિયાદને કારણે નથી ધરતી. સૌથી પહેલા તો ઓબ્વિયસલી હું કોઈ પાર્ટીને રિપ્રેઝેન્ટ કરતી નથી ને કરવા માંગતી નથી, હું એઝ અ લેમેન એઝ અ નાગરિક હું વાત કરી રહી છું. એટલે જે બહેને કહ્યું એ ખોટું નથી કહ્યું કે હા પ્રોબ્લેમ છે, બીજેપી અને પોતાની બહેનોને બી પ્રોબ્લેમ છે, આપણી પાર્ટીમાં અને કોંગ્રેસની પોતાની બહેનોને બી પ્રોબ્લેમ છે, જે અત્યારે રેપ ને આ બધી વાતો છે એ પ્રોબ્લેમ છે. પણ અત્યારે આપણે જે ટોપિક ઓફ ડિસ્કશન છે કે આ ભાઈ સ્ટેપ લીધું સારું કે નહીં, અને લીધું તો સારું કઈ રીતે ને ખોટું કઈ રીતે ને એમાં શું સુધારા કરવા જોઈએ, તો એ પોઈન્ટ ઓફ વ્યૂથી યસ આ બહુ સ્ટેપ સારું છે. કારણ કે આપણે કઈ બી કરી લેટ એક્સેપ્ટ વન થિંગ કે જ્યારે બી આપણે એટ ધેટ એજ, હવે તમને એક એક્ઝામ્પલ આપું કે જ્યારે રોમિયો આનું આખું એક રિસર્ચ થયું છે, રિસર્ચ ને એટલે 509 નામની કલમ બી મૂકી છે. 509 ની કલમ છે કે તમે કોઈ બેનને અશ્લીલ ચેનચાલા કરો યા બોલો તો એક કલમ છે, ઇટ ઇઝ અ બેલેબલ ધીસ થિંગ બેલેબલ ઓફેન્સ. પણ એક શું કામ કરી હતી, કારણ કે એકની રિસર્ચ આવી હતી કે પહેલા છોકરો કોઈ બી પેલું શું કહેવાય કઈક રેપ પર પહેલા કૂદી નથી જતો, એ પહેલા છોકરીને ગીત ગાઈને હેરાન કરે, સીટી મારીને હેરાન કરે, સપનો કિરાની કબ આય ગીતું ચાલુ કરે, પછી એ છોકરી સહેમી જાય એટલે એને એને હિંમત આવે, કરે વાહ છોકરી ગભરાઈ ગઈ, આ હશે તો કે લડકી હસી તો ફસી, પછી આગળ વધે ને પછી એનું ગ્રુપ બને, ગ્રુપ બેસીને પોર્નો જોય, પોર્નો જોય, ઉત્તેજના થાય ને પછી રેપ ને મોલેસ્ટેશન નું આમાં આખી આખી રિસર્ચ છે. એટલે આ જ્યારે રોમિયો સ્કેડ આવશે તેમાં બહુ સારું શું છે કે જે છોકરીઓ એક સિક્યોર ફીલ કરશે, કારણ કે હું ફરી રિપીટ કરીશ ને એકની આખા સમયમાં રિપીટ કરીશ કે દીકરીઓ જોડે હું કામ કરું છું અને એ લોકોને આ મેજર પ્રોબ્લેમ છે કે વગર લેટર્સ એક ગ્રુપ ઊભું છે કોલેજની બહાર કે અંદર કે જે બીને લોકો થોડું મસ્તી પોતપોતાન કરે છે, તો છોકરાઓ સીટી મારે, આંખ મારે, બધા ચેન ચાલા કરે, જસ્ટ યુ ટ્રાય ટુ ઇમ્પ્રેસ ધેર ફ્રેન્ડ
અને લાઈક એક જ છોકરી ફસે તો સાચું. એટલે આ જે વર્તુળ છે આઈ એમ શ્યોર રોમિયો સ્કોડમાં બંધ થશે. બીજી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે મને સારી લાગી કે અત્યારે શું કરી છે, જે મેં વાંચી એમાં એવું લખ્યું છે ક્લિયરલી કે એક લેડીઝ ને એક જેન્ટ્સ જાય, એટલે જયારે પોલીસમાં એ સ્કોડમાં અને કપડા પોલીસના કપડા પહેરીને જાય એટલે સામેવાળો છોકરો આઈ એમ શ્યોર ગભરાશે. કે અને બીજી વાત કે આપણે આપને એમાં બી એક ખાસ લખ્યું છે કે એવું નથી કે આપણે છોકરા ઉછીને જેલમાં મૂકી દેવાના છે, આપણે છોકરાને ધમકાવવાનો છે, એના મા બાપને કહેવાનું છે તાકી મા બાપને બી ખબર પડે. એટલે આ બી બહુ સારી પોઈન્ટ કરી છે, મા બાપને ખબર પડવી જ જોઈએ. કારણ કે જયારે એ જ છે છોકરીઓને છેડવાની નહીં, કોલેજમાં જઈને છોકરાઓએ ભણવાની એક છે ને, મસ્તી કરો, સારી મસ્તી ઇઝ ઓલવેઝ વેલકમ, પણ તમે આંખો મારો અને ચેંચા કરો ને બધું આડું અવળું કરો તો એ ના ચાલે. એટલે આઈ એમ વેરી હેપી અને આઈ એમ શ્યોર પણ આનું મિસયુઝ ના થવું જોઈએ. આપણે આગળ ડિસ્કસ કરશું ગુજરાતમાં શું એનું, ગુજરાતમાં એની કેટલી જરૂર છે ને? જરૂર છે, બહુ જરૂર છે. મને પૂછો તો બહુ જરૂર છે. હું તો તમને એક ની 10 એક્ઝામ્પલ આપીશ. કારણ કે ખાલી છોકરાઓ નહીં, આજે રિક્ષાવાળો છે ને, મેં કહ્યું ને છોકરીઓને કહેશે છોકરી કે સર યહાં જાના હૈ તો કિતના લગેગા, તો બોલે સ્માઈલ મારેગી તો દે દે ચલેગા આજા, આવું બધું રિક્ષાવાળો કરે છે. એટલે આ બી બહુ સારું છે છોકરીઓ માટે કે ભાઈ જરા ઉઠાય ત્યારે પેલા પોલીસ વાળો તો કે દેખો સર યે મેરે કો એસા બોલતા હૈ. એટલે આ તો છોકરીઓ માટે હજી જરૂરી છે. તો એનો અમલ કેમ નથી થતો? જો આટલું જરૂરી છે, તમે પણ એક હેલ્પલાઈન પણ ચલાવી રહ્યા છો, તમને પણ અનેક પ્રકારની ફરિયાદો મળતી હશે. જો આપણને એક લેમેન તરીકે જો આપણને ખબર પડતી હોય તો સરકારને તો પહેલા પડવી જોઈએ. તો એ કેમ નહીં? આમાં એવું છે, હવે આમાં છે ને સરકારનું હંમેશા, જાણે કે તમે જ કીધું કે પહેલા બી અમદાવાદ ગુજરાતમાં હતી આ 1990 કે જેમાં હતી બીજેપી વખતે જ હતી સ્કોડ, અને થોડું ટાઈમ ચાલીને પછી બંધ થઈ ગઈ. અનફોર્ચ્યુનેટલી થાય છે શું, બે ચીજ થાય છે. એક તો બધું નવું હોય છે એટલે બધા એકદમ ગરમ ગરમ, પ્રેસવાળા બી પાછળ પડે, મીડિયા બી પાછળ પડે અને બધું છપાઈ જાય, વાહ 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 થઈ જાય, પછી 1.5 મહિના બધું ઠંડુ થઈ જાય. બીજું કે ઓબ્વિયસલી બધા કહે કે ભાઈ હવે જે સ્કોડના માણસો એની ડ્યુટી એ લોકો કંઈક બંદોબસ્ત ત્યાં રાખે ત્યાં રાખે, જે યુ નો અમારી પાસે માણસ ઓછો છે, જે પહેલી જૂની સ્ટોરીઓ અને એ બધું આવીને ઇન શોર્ટ બધું પોટલું વલાઈને મુકાઈ દે. એટલે પ્રોબ્લેમ હંમેશા ત્યાં છે કે અગર અમે સિસ્ટમ જે પ્રોસેસિસ ઇન પ્લેસ હોય ઇન ટર્મ્સ ઓફ કે લેટ અસ માણસ છે તો એને આ જ કામ કરવાનું છે, સ્કોડનું જ કામ કરવાનું છે. અને એક બીજી સારી વાત જે યુપીમાં એ લોકોએ કરી છે તેની દેખરેખ ડીસીપી લેવલ રાખશે, એટલે આઈ થિંક એસપી લેવલ, એટલે ડીસીપી લેવલ રાખશે. એટલે આ બી બહુ સારી ચીજ છે. આઈ વુડ રાધર સે કે પીઆઈબી ને એના ઉપર ડીસીપી લેવલ લીધું છે તાકી શું કે કોઈક આડાવલા હોપફુલી નહીં થાય કામકાજો. એટલે અત્યારે આજે જે ગુજરાતમાં યા બીજી કોઈ સ્ટેટની વાત કરું તો બધે આ જ રોતર હોય છે કે અમારી પાસે કર્મચારી નથી, માણસ નથી, અમને બીજો બંદોબસ્ત અપાવવામાં આવે છે. અચ્છા અમદાવાદમાં તેવું ના કહેવાય, વીઆઈપી બંદોબસ્ત એટલો નથી હોતો, પણ એટલે એ આના માટે અગર સિસ્ટમ જે પ્રોસેસિસ ઇન પ્લેસ હશે તો આઈ એમ શ્યોર એ ચાલી શકશે. બિલકુલ, ઓછા સ્ટાફની ફરિયાદ પોલીસ કરતી હોય છે, ઓવરબર્ડન ની વાત કરતી હોય છે અને તેના કારણે ક્યાંક ની ક્યાંક પોલીસ અને સરકાર પોતાનાથી આનાથી પીછો છોડાવતી હોય છે. આ જ ચર્ચા ચાલુ રાખીશું, સમય થયો છે વિરામનો, વિરામ બાદ હજુ પણ આગળ ચર્ચા ચાલુ રાખીશું. કોમોડિટી કરન્સી અને શેર બજારનું સચોટ વિશ્લેષણ, યુએસ અને યુરોપના માર્કેટમાં કમાણીની ટિપ્સ, કયા શેર કરાવશે ફાયદા, જાણવા માટે જુઓ બુલ્સ આઈ સવારે 8:30 કલાકે. વિરામ બાદ સ્વાગત છે આપનું. વિરામ પર જતા પહેલા ચર્ચા ચાલી રહી હતી કે આ જે ઓવરબર્ડન છે અને તેના કારણે પોલીસ અને સરકાર છે તે આનાથી ક્યાંક ને ક્યાંક પીછો છોડાવતી હોય છે. પૂજાબેન, આપને પૂછવા માંગીશ ખાસ કરીને કે આ ઓવરબર્ડન ની વાત કરવામાં આવે છે કે એક તરફ ઓછા સ્ટાફની વાત કરવામાં આવે છે, પરંતુ તેની વચ્ચે ક્યાંક ને ક્યાંક જે મહિલાઓની જે સુરક્ષાઓ છે એની સામે સવાલ ઊભો થઈ રહ્યો છે. છેલ્લા કેટલા વખતની અંદર શું મહિલાઓની સ્થિતિ રહી છે? હવે હું તમને કહું મનોજભાઈ કે તમે મહારાષ્ટ્ર લઈ લો, મધ્યપ્રદેશ લઈ લો, છત્તીસગઢ લઈ લો, રાજસ્થાન લઈ લો, એમાં મગનભાઈ કે મારી સરકાર નથી, એમાં પણ ભારતીય જનતા દળ પાર્ટીની જ સરકાર છે, એમાં પણ ભાજપ છે, તો ત્યાં આવાસ કોડ કેમ રાખવામાં નથી આવતા? કારણ કે 2015માં એનસીઆરબી નો જે ક્રાઇમ રિપોર્ટ આવ્યો છે એમાં સૌથી હાઈએસ્ટમાં હાઈએસ્ટ રાજસ્થાનમાં 2015માં 152 રેપ કેસો નોંધાયા છે અને 440 એસએલએફ મહિલા એસએલએફના કેસો નોંધાયા છે. એમપીમાં લઈ લો કે 10.4 ક્રાઇમ રેટ છે ત્યાંનો મહિલાઓ સાથેનો. એના પછી એમાં જે ગ્વાલિયર છે એમાં 133 રેપ કેસ અને 322 એસએલએફ કેસ બતાવવામાં આવ્યા છે. મધ્યપ્રદેશમાં જોઈ લો, મહારાષ્ટ્રમાં જોઈ લો 166, ખાલી હું 2015ની વાત કરું છું, 166 રેપ કેસ થયા છે અને 392 એસએલએફ કેસ થયા છે. આજે પણ એ લોકોમાં કોઈ પણ રિઝલ્ટ મળ્યું નથી. છત્તીસગઢમાં જોઈ લો કે 100.4 નો ક્રાઇમ રેટ છે દર્ગમાં અને એમાં જે ક્રાઇમ રેટ છે એ છત્તીસગઢમાં થઈ રહ્યો છે. તો
મહારાષ્ટ્ર લઈ લો, એમપી લઈ લો, રાજસ્થાન લઈ લો, આ જે તમામે તમામ વર્ગ છે ત્યાં પણ ભાજપની સરકાર છે, ત્યાં કેમ એમને મહિલાઓને યાદ નથી આવતી? આ ફક્ત ઉત્તર પ્રદેશમાં જે એમણે કર્યું છે, અત્યારે જે રોમિયો ગીરીનું જે ટીમ બનાવી રહ્યા છે, એ ટીમમાં એવું છે કે એક મહિલા પોલીસ અને એક મહિલા મેલ અને એક ફિમેલ લાગશે, એની સાથે બીજી ટીમ. બીજી ટીમ કોણ? એનું હજી કોઈ ડિફાઇનેશન નથી આપ્યું. અનધર થિંગ કે જે આ લોકો આયકર, હું તો ભાજપ વાળા હંમેશા કહું છું કે આયકર વાળી સરકાર છે, આયકર લઈને મિસકોલે પાર્ટી છે, મિસકોલ મારો, લેડીઝ નીકળો અને પછી લેડીઝ ને ગમે તેમ કહીને મોજાળમાં ફસાઈ નાખો. આ હંમેશા ભાજપની એક ચાલ રહી છે. હવે ગુજરાત આવી જે રોમિયો ગીરીની વાત કરતો હોય તો તમને કહું કે આ જે સર્ટિફિકેટ કે આ જે આયકાર્ડ લઈને જશે, આ જે ટીમ બનાવવામાં આવશે, એમને કહેશે કે યસ અમે તો રોમિયો વાળી ટીમ છે ને, અમે આ બધું રોકવા આવ્યા છીએ. એ જ વસ્તુ અંધારામાં ક્યાંક બે કપલ બેઠા હોય, પતિ પત્ની જોઈ બની શકે કે જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય તો એ બિચારા ક્યાંક ઘરમાં બધી વાત ના કરી શકતા હોય, તો એની પત્ની સાથે બહાર રોડ પર ક્યાં ઉભો હોય, તો એને એ વખતે કઈ સર્ટિફિકેટ લગ્ન લઈને ના નીકળતો હોય, ત્યારે એવા સમય આ જે આયકાર્ડ લઈને આવી ટીમો જે આયકાર્ડ લઈને ફરશે, એટલે એ ત્યાં મોટા પૈસાનો તોડ કરશે અને એમને જાણે કે સત્તા આપી દીધી હોય આવા રિયલ કપલને પણ હેરાન કરવાનું, એ રીતનો આ દુરુપયોગ થશે. એટલે આ જે ખાલી ટીમ બનાવવાથી આ સફળ નથી થવાનું, એના માટે જરૂરી છે કે ગુનેગારોને ડામો, ગુનેગારોને જેલ ભેગા કરો, ત્યારે મહિલા ઓટોમેટિક સુરક્ષિત થતી દેખાશે. જી રુઝાન, આપણે તમારી વાત સાચી છે, પણ તમે ભૂલી જાઓ છો કે ગુનેગારો કે બને છે, એક દિવસમાં ઉભા રહીને રેપ નથી કરવા ઉભા રહી જતા. આજ પહેલો સ્ટેપ છે ગુનેગારી કરવાનો, આજ પહેલો સ્ટેપ છે છોકરીને છેડવાનો, અને અગર પોઝિટિવ થાય, છોકરી છેડી જાય તો એ ખુશ થાય ને આગળ વધે, એને હિંમત આવે કે આ મેં છોકરી છેડી. એટલે આ જે સ્ટેપ છે બહુ પોઝિટિવ સ્ટેપ છે. બીજી વાત, તમે જે એક્ઝામ્પલ આપ્યા, યસ આના દુરુપયોગ થઈ શકશે, એક્સેપ્ટ કરું છું, પણ હવે જયારે હસબન્ડ એન્ડ વાઇફના રિલેશન હોય, હવે ઓબ્વિયસલી જોઈન્ટ ફેમિલીમાં હું સમજી શકું છું, પણ ધેટ ડઝન્ટ મીન કે તમે રસ્તાની વચ્ચે પબ્લિક ડિસ્પ્લે ફેશનને ચુમ્મા ચાકી ચાલુ કરો, ભલે હસબન્ડ વાઇફ હોય. એટલે એ તો આપણી જે આપણી ઇન્ડિયાની જે ટ્રેડિશન છે એ ટ્રેડિશનમાં જ રહેવાનું છે. હવે તમે ચુમ્મા ચાટી ચાલુ કરો તો ના ચાલે, કે અમે હસબન્ડ વાઇફ છે એટલે બધું ચાલે, કાલ ઉઠીને પેલા હસબન્ડ વાઇફને રસ્તામાં બેડરૂમ બનાવી દે, એટલે આ ના ચાલે. એટલે લેટ અસ એક્સેપ્ટ ધેટ એન્ડ લેટ અસ રિસ્પેક્ટ ધેટ. હા, બીજી વાત, યસ આનો દુરુપયોગ થાય, તોડ થાય, પણ અત્યારે જે ગાઈડલાઇન્સ છે એ ગાઈડલાઇન્સ બહુ ક્લિયર છે કે જ્યારે છોકરો છોકરીને છેડે છે ને, એ લોકો અત્યારે ખાલી સ્કૂલ કોલેજ ને મોલ ને એની બધી બહાર ઉભી રહેશે અને છેડે છે કે નહીં જોઈ છે. આવા આવા રિપોર્ટ છે, ઓલ ઓવર ધ વર્લ્ડ રિપોર્ટ છે કે જ્યારે પોલીસની વેન લો યા પોલીસવાલા ઓન સ્ટ્રીટ હોય છે, એટલે કે ને ફ્રીટ ઓન સ્ટ્રીટ, પોલીસ ઓન સ્ટ્રીટ જ્યારે ઉભા છે ત્યારે ત્યાં ગુનાઓ એટલા નથી થતા, કારણ કે લોકો મેન્ટલ પ્રેશરમાં જ આવે છે. ઓકે, એટલે ખાસ કહ્યું છે કે પોલીસના કપડાં પહેરીને ઉભા રહેજો, એટલે પોલીસના કપડાં પહેરીને ઉભા રહે એટલે મેન્ટલ પ્રેશર કરે, પોલીસવાલા નહીં નહીં અભી નહીં કરને કાંઈ પકડ, જે સારા માણસો છે એના માટે ગુંડાની અત્યારે વાત નથી કરતી, ને આ જે છોકરાઓ છે એ કોઈ ગુંડા નથી, આ સારા છે, પણ એ લોકોને છેડવાની ઈચ્છા થઈ ગઈ છે, પિક્ચર બિક્ચર જોયા હશે, આ શું હશે, એટલે આપણે ત્યાંથી ડામશું, અને કારણ કે ત્યાંથી ડામશું તો આઈ એમ શ્યોર કે આગળ ના વધી શકે. ને સત્ય છે બેન, જેમ તમે તો બહુ સારા બધા રેકોર્ડો આપ્યા, એ બધા રેપ મોલેસ્ટેશન એસોલ્ટ ના આવ્યા, પણ એના જ પહેલા બી અમે, કારણ કે હું એક 109 પોલીસ હાથ ચલાવું તો જોડે મારી પાસે એક બીજી લાઈન છે, એ જ લાઈન છે, પણ એમાં એ બી આવે છે કે છેડતી ઓન ફોન. હવે છેડતી ઓન ફોનમાં શું, છોકરાઓ ખાલી ફોન છોકરીને મિસ કોલ આપ્યા છેડે ફોન પર, તો હવે એ બી ડામવા માટે રસ્તા તો અત્યારે છોડો, એને બી ડામવા માટે અમારી આખી એક ટીમ છે કે છોકરાને કહે કે જો ભાઈ તારો આઈ કાર્ડ ટર્મિનેટ થશે, તારા ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, મોબાઈલ નંબર બધા ટર્મિનેટ થશે, એ રીતે અમે છોકરાને જે છોકરીને ફોન પર છેડે છે એ બી અમે કંટ્રોલ કરી રહ્યા છે. એટલે તમે સમજો કે આ કેટલી જરૂરી ચીજ છે, તાકી આ કંઈક મોટું એ વી વોન્ટ ટુ નિપ ઇટ ઇન ધ બડ, ના તો મોટો ગુનો ના બને, નાના ગુનામાંથી મોટો ગુનો ના બને, એટલે જ આ 509 કલમ બી અપાઈ છે. રુઝાન, તમે એક સામાજિક કાર્યકર તરીકે, એક સોશિયલ રિસ્પોન્સિબિલિટી તરીકે તમે પોતે જો આ ચલાવી રહ્યા છો તો શું સરકારની જવાબદારી નથી આ કરવાની? કારણ કે સરકાર તો ઓવરઓલ આખા રાજ્યનું ધ્યાન રાખે છે, તો આગળ ફ્રન્ટ એન્ડિંગ તો સરકારી જ છે, ટેકનોલોજી મારી છે, પણ આખું આખું તો સરકાર જ દોડે છે ઓબ્વિયસલી, ના તો કારણ કે આપણે તમારા મારા જેવા દોડે તો કોઈ ગાંઠે નહીં, એ તો પોલીસ વાળો જાય તો જ ગાંઠાય, એટલે એ તો ચાલી રહ્યું છે. પણ પોઈન્ટ અત્યારે એ નથી કે જેને કે બીજો, આઈ મીન અગર મોરલ પોલીસિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ તો પોઈન્ટ અત્યારે એ છે કે અગર આ સરકાર જ આ પોલીસો મૂકશે તો, પણ હા, મારે એ સાથે એ બી એડ કરવું જોઈએ કે આ પછી પેલા જેવું ના થઈ જાય, પેલું ગૌરક્ષક દલો હતા એનો પેલું બધું જે તમે સમજે ને એવું ના થવું જોઈએ. બિલકુલ, એની જ ભય વધારે છે, કારણ કે પોલીસના સોંગમાં પણ કેટલાક લોકો આ પ્રકારે કપલને છેડતા હોય છે, અને ક્યાંક મોટો મોટો તોડ પણ કરતા હોય છે, અને ક્યાંક તો જે છોકરીઓ છે એની જે સુરક્ષા છે એની સામે પણ સવાલ ઉભો થતો હોય છે. હા, તમારી વાત સાચી છે, આઈ અગ્રી વિથ યુ, કારણ કે એવા કેસીસ બી જોયા છે, પણ હવે અલ્ટિમેટલી એટ ધ એન્ડ ઓફ ધ ડે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે એટલે એ ટ્રેનિંગ આપવી જોઈએ, સેન્સિટાઇઝ કરવા પડશે જે પોલીસ કર્મીઓ આ સ્કોડ માટે છે, એવું નથી કે તમારે જેને દંડા પછાડવાના છે, એ લોકોને રીતની ટ્રેનિંગ આપવાની છે કે ભાઈ આને એન્ટી રોમિયો એટલે જે છેડા થાય, મસ્તી થાય, છોકરીને હેરાન થાય તો તમે વચ્ચે પડો, છોકરી છોકરાઓ બે વ્યવસ્થિત
પીડીએ નહીં, પબ્લિક ડિસ્ટ્રેસ એટલે પેલા ચુંબા ચાટી વાળાની પણ વ્યવસ્થિત ઉભરને વાત કરતો, એમાં કશું જ ખોટું નથી. એટલે એ રીતનું કેવું કરવું પડશે. પણ હા, એમાં ઘણી વાર એવું બની શકે કે કોઈ પોતાનું શો ઓફ કરવા, કારણ કે પોલીસવાળાઓને બી જરા રોબ આપવાની આદત હોય તો શો ઓફ કરવા કંઈક નાટક વધારે ના થાય, એ કંટ્રોલમાં રહેવો પડે. ને એટલા માટે જે લોકોએ કહ્યું છે કે ડીસીપી લેવલે એસપી લેવલના કક્ષાના અધિકારી આને મોનિટર કરશે, એટલે બહુ ઇમ્પોર્ટન્ટ છે કે એ લોકોનું મોનિટરિંગ સારું. એટલે મેં તમને ફરી રિપીટ કરું છું કે સિસ્ટમ પ્રોસેસ આવવા જોઈએ કે ભાઈ આજે તમે કેટલાને કર્યા, શું કર્યા, શું ગુનો હતો. અગર આખા સિસ્ટમ ઓન પેપર આવશે તો એક્ઝેક્ટ કામ થશે, ના તો પછી આ તો આજે કર્યું ને કાલે નહીં, આવી સ્ટોરીઓ છે ને વચ્ચે તોડપાણી થશે ફ્રીમાં. જી પૂજાબેન, શું કહેવું તમારું? રુઝાનબેન જે સર્વિસ ચાલે છે અને સામાજિક કાર્યકર તરીકે એમની જે પણ કામગીરી કરી રહ્યા છે, સારી કામગીરી કરી રહ્યા છે, પરંતુ સરકારનું બેનર હેઠળ કામ કરી રહ્યા છે, એટલે સ્વાભાવિક છે સરકાર વિશે જ બોલવું પડે, સરકારની અગેન્સ્ટમાં ના બોલવું પડે. અને સરકારની જે તથ્ય છે, જે એમની હકીકત છે, એ પોલ ખોલતા એમને પણ બીક લાગે, પણ અમને તો બીક લાગે નહીં, કારણ કે અમે તો નાગરિક છીએ. બરાબર ને? નગરસેવક છે. પોલિટિક્સની વાત ના કરો, તમે હમણાં કીધું કે અમારા સરકાર જ આગળ ટેગલાઈન છે, સરકાર દ્વારા જ અમારી લાઈનો ચાલે છે. તો એ વસ્તુ કહું, રુઝાનબેન હું બોલું, હવે એ વસ્તુ કહું કે તમે કહો છો કે ભાઈ એસપી લેવલનો માણસ કામ કરશે, ડીએસપી લેવલનો માણસ કામ. જે છેડછાડીની પણ એમાં કલમ છે, એમાં કોઈ પણ રીતે બળજબરીની બી કલમ છે, ઇવન પતિજોની પત્નીને પણ પૂછ્યા વગર અડે છે તેના પણ સેક્શનો લાગે છે. તો જ્યારે એ જ મહિલાઓ, ત્રસ્ત મહિલાઓ પોતાની સાથે કોઈ ગુનો થાય છે, પોલીસ સ્ટેશન જાય છે, તો એ પોલીસ એમને ગંભીર રીતે વાત કરે છે, એમને તઘેડી મૂકે છે કે તને ગમતું હશે તો તું ગઈ હોય, આ રીતે અપમાનિત કરીને છોકરીને મોરલ તોડીને એમને ઘર ભેગી કરવામાં આવે છે. ક્યાં કરશે જી? એટલે કે ક્યાંક ને ક્યાંક પોલીસ છે એ પણ જોઈએ એવી યુવતીઓને સહાયતા નથી કરતી. આ ચર્ચા બિલકુલ આગળ યથાવત રાખે. સમય થયો છે વિરામનું. વિરામ બાદ જોઈશું કે કઈ રીતે 1998માં હરેન પંડ્યા વખતે રચના થઈ હતી ને અત્યારે તેનું શું થયું. માણો તમારી મનપસંદ ન્યૂઝ ચેનલ મંતવ્ય ન્યૂઝ GTPL પર ચેનલ નંબર 272, ઇન કેબલ પર ચેનલ નંબર 576 પર ચેનલ નંબર 219. જોતા રહો મંતવ્ય ન્યૂઝ, મનની વાત મંતવ્ય રૂપે. વિરામાં સ્વાગત છે આપનું. 1998માં હરેન પંડ્યા ગૃહ રાજ્યમંત્રી હતા ત્યારે તેમણે એન્ટી રોમિયો સ્કોડની રચના કરી હતી, અને અત્યારે તેનું શું સ્ટેટસ છે એ એક સવાલ છે. કારણ કે અત્યારે જો એ એન્ટી રોમિયો સ્કોડ જો યથાવત હોત તો ક્યાંક મહિલા ઉપરના જે કેસ છે ગુજરાતની અંદર તે ઘટવા માંડ્યા હોત. રુઝાન, આપને પૂછવા માંગીશ કે ખાસ કરીને આ જે સ્કોડ બનાવી હતી 1998માં, અત્યારે તેની શું સ્થિતિ છે જો આપને કદાચ કંઈક ખ્યાલ હોય તો, અને અત્યારે કઈ રીતનું માહોલ છે? સી, સૌથી પહેલા તો મેં બી વાંચ્યું જ છે, મને ખ્યાલ નથી કે સારી બની હતી, થોડું સારું સારું બધું ચાલ્યું હતું બી, અને પછી પાછા જે મેં રૂલ્સ એક્ઝામ્પલ આપે ને કે બંધ થઈ ગયું, કારણ કે માણસો નથી ને બંદોબસ્ત છે ના અને તે, એટલે અત્યારે ઓબ્વિયસલી ઝીરો છે, ઇટ ઇઝ ઓન પેપર ઝીરો. પણ આપણે જે વાંચીએ છીએ કે 31st આ પેલું નવરાત્રી વખતે પેલી આપણી મહિલા ક્રાઇમ બ્રાન્ચ એન્ટી રોમિયો સ્કોડ ચાલુ કરે છે નાના 8-10 દિવસ માટે, એ વાત સાચી છે. બીજું મારે ખાસ એડ કરવું છે બેન માટે, કારણ કે જે બેને કહ્યું કે બેન આમ તો અત્યારે પોલિટિકલ પાર્ટી રિપ્રેઝન્ટ કરે છે, હું નથી કરતી, એટલે હું આમ આદમી તરીકે વાત કરી શકું છું નોર્મલ માણસ તરીકે, કે અત્યારે અગર તમે કહો છો 10-91, યસ પોલીસ દોડે છે અને પોલીસ કામ કરે છે, મારું કામ ટેકનોલોજી છે ને એ લોકોને દોડાવવાનું છે, એટલે તમે એવું ના ગલત ફેમીમાં રહેતા કે મારે સારું બોલવું પડે. ઉલટું મારે તો શું કહેવાય, પોલીસને દોડાવીને કામ કરો, એટલે ઘણી વાર તો પોલીસ મને કહે છે કે બેન તમે અમને બહુ દોડાવો છો, પણ એના લીધે અમે જે કેસ સ્ટડીઝ કરે છે, જે બહેનો બચાવી છે, એ આખું ગુજરાતનું સારું લાગી રહ્યું છે. તમારું મારું કોઈ પર્સનલ નથી ને, સારું લાગે કે ના લાગે, આપણી દીકરીઓને બહેનો બચે છે એ ઇમ્પોર્ટન્ટ છે અમારા માટે, બરોબર છે. હવે તમે જયારે આ એન્ટી સ્કોડની વાત કરો છો, કેમ આટલી બધી ફોર છું, કારણ કે બેનને બી એટલે ભલે આપણે પછી આ બધું કહીશું તો કોઈ અંત નથી ને, સાચી વાત છે, હું ના નથી પાડતી, પણ એક એક છેડો છે. આપણે ખરી રીતે કઈ બી કામ કરું તો બંને છેડા પકડવા પડે, જેમ ક્રિકેટમાં બંને છેડા જીતા, એક છેડો પકડે તો જીતા, એવી રીતે બંને છેડામાં ઓકે તમે જે ગુનેગારો રીધા બની ગયા છે એને પકડો, એના લો કરો, બધું કરો, પણ જયારે આ 509 કલમ કહો એ પહેલા નહોતી, આ 2013 પછી નવી કલમ આવી નિર્ભયા પછી કે 509 કલમ, અને જયારે આપણે આ કલમ એટલા માટે ને આ એટલા એન્ટી સ્કોડ ને અત્યારે જે છેડતી હોય ફોન કું એટલા માટે કરીએ છીએ, નવા ગુનેગારો ના બને, એટલે એક બાજુ તમે રીધા ગુનેગારો ઓછા કરો ને એક બાજુ નવે ગુનેગારો બનાવવાના બંધ કરો, એટલે આ છે. અને આના લીધે
રીતે ફાયદો બીજો શું થશે તમને કહું, આખી મેં આખી સાયકલ ના કહી હવે જે કહેવા માંગુ છું કે ફાયદો છે કે જયારે પેલી બહેનને કોઈ છોકરો હેરાન કરે છે ત્યારે છોકરો પોતાના ઘરમાં નથી મળી શકતી કે મમ્મી હેરાન કરે છે એટલે નથી મળી શકતી, કારણ કે તમે જ કહ્યું કે મમ્મી પપ્પા કહે છે તું જ ખોટી ને તે જ કઈ કર્યું, પોલીસ તો છોડો પોલીસ તો દૂરની વાત છે પેલા ઘરવાળા જ કહે છે કે તે જ ખોટું કર્યું, કારણ કે ઘરવાળા એટલે વિચારીને દબાવે છે કારણ કે ઘરવાળા સમાજથી ડરે છે, વિચારે છે કે હું વધારે કઈ કહીશ તો મને સમાજ મળશે એટલે ઘરવાળા બિચારી છોકરીને દબાવી દે છે, એટલે છોકરી સહેમી જાય છે, છોકરી ડિપ્રેશનમાં આવે છે, એનું ભણવાનું બગડે છે, એનું જોબ બગડે છે, છોકરીનું આખું કેરિયર બગડી જાય છે, એની લાઈફ બગડી જાય છે. એટલા માટે અગર અહીંથી ચાલુ કરશે, કારણ કે હું ફરીને ફરી રિપીટ કરીશ કે રોમિયો સ્કોડનો મતલબ ખાલી નથી કે છોકરાઓ વાળો, એનો મતલબ એ છે કે જે પેલા રિક્ષા વાળા આયા, જે બીજા લોકો વેન્ડર બી ઘણી વાર વેન્ડર હોય ને પેલો જે પેલું વેચતો હોય બધું જે નાસ્તો પાણી એ બી ઘણી વાર આડાવડા બધું આમ કરે છે, એટલે આના માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. ને આ જશે એમ્પાવર ધ ગર્લ્સ, એમ્પાવર એટલે શું, કોન્ફિડન્સ આવશે. મને ખબર છે કે કદાચ એટલું યુઝ નહીં થાય પણ છોકરીઓને કોન્ફિડન્સ આવશે કે હા પોલીસ છે અને પોલીસ અમારું ધ્યાન રાખશે, ને એટલે જ ખાસ લેડીઝ પોલીસ ને ઉભી રાખી છે, કારણ કે પેલું લેડી લેડી વાળું થોડું વધારે સારું લાગે એટલા માટે. જી પૂજાબેન, લેડીઝ પોલીસ ની વાત છે, શું ભાજપ બે છેડાની વાત કરી રુઝાને કે ભાજપ, એવું તો નથી કે ભાજપ બે મોઢાની વાત કરે છે, બે મોઢાની વાત કરે છે ને બે મોઢા પણ કરે છે, હાથીના દાંત દેખાવાના અલગ છે અને ચાવવાના અલગ છે, એ વાલી વસ્તુ છે. પણ કહું તમે મહિલા પોલીસ, એક જ મહિલા પોલીસ મૂકશે, આ બે પોલીસ હશે એમાં એક મહિલા હશે અને એક પુરુષ હશે, બીજી બધી ટીમ હશે સંઘીઓની. એક મિનિટ, કમ્પ્લીટ કહો તો એમણે જે મીડિયામાં કીધું છે યોગી સાહેબે, એ જ હું એમને વાત કરી રહી છું. એમણે આખું એમનું ડેફિનેશન આપ્યું છે કે આ ટીમ કઈ રીતે કામ કરશે, એમાં એક જ મહિલા પોલીસ હશે અને એક મેલ હશે કે જે આખું આ ટીમ સાથે કોર્ડિનેટ કરશે અને જે તે આવા સ્થળો હશે કોલેજ બહાર સ્કૂલો બહાર એ જગ્યા ઉભારીને આવા રોમિયોને પકડશે. તો હું એવું માનું છું કે યુપીના જે હમણાં ઇલેક્શન ચાલી ત્યારે એક મહિલા પોલીસને આવું કંઈક અજુગતું થતા એ રોકવા ગઈ તો ત્યાંના જે હાજરના ભાજપના જે કાર્યકર્તા હતા એ લેડીઝને મારીને એને બેભાન કરી હતી ત્યારે પોલીસ ક્યાં પોલીસ પોતાને એને પ્રોટેક્ટ નથી કરી શકતી. તો આવા આવી જે ટીમોમાં છે બિચારી કઈ રીતે સેફ છે, પોતે પણ સેફ નહીં હોય, કારણ કે એને તો બીજા જે 5-15 ની ટીમ હશે એને દોરવાય ચાલવાનું છે. બીજી વાત કહું તમને કે પોલીસ આજે પાટીદાર જેવું પાટીદાર અનામતનું જે આંદોલન થયું હતું એ વખતે પોલીસ આપણા ગોતા ચાંદોડિયા એ વિસ્તારમાં ઘરમાં ઘૂસીને પાટીદાર બહેનોની બહુ શરમજનક વાત છે, પાટીદાર બહેનોના કપડા ફાડીને એમને રાત ગુજરવા જેવી વાતો કરી હતી ત્યારે આ પોલીસ ક્યાં ગઈ હતી? એટલે પોલીસ તો બીજેપી સરકાર દ્વારા રિમોટ કંટ્રોલથી ચાલતી એક રમકડું થઈ ગયું છે. પોલીસને ધારે એ રીતે ભાજપ નચાવી રહ્યો છે, કારણ કે કેટલાય કૌભાંડીઓ કોઈ પણ બહેનોને જે બળાત્કારીઓ હતી ભોગ બની છે એ કોઈને પણ ન્યાય આપવા નથી આવ્યો, કારણ કે સરકાર પોતે પોલીસનો યુઝ એમના મતલબ માટે કરી રહી છે. 65થી વધારે આનલિયા કાંડમાં છે, હજુ ફરી રહ્યા છે, ક્યાં એ લોકો જવાબ નહીં આપતા, કેમ આ સ્કોડ કામ નથી કરતું? હવે તમે આ યુપીમાં જે અત્યારે કરી રહ્યા છો આજે એન્ટી રોમિયો કરજો, રોમિયો એટલે મેલ માટે જ હોય, રોમિયો કઈ લેડીઝ કોઈ રોમિયો ના હોય. તમે બીજી હમણાં એક વાત કરી રુઝાનબેને કે છોકરી ગર્ભી ડરી જાય છે સમાજના ડરથી, આ તો છેલ્લા કેટલાય વર્ષોથી અને સદીઓથી ચાલતું આવે છે, એના માટે આવી ટીમો બનવાની જરૂર નથી. મહિલાને શિક્ષણ આપો અને મહિલાને કહો કે તારી આમ કોઈ નજર ભરે તો ફેટ પકડીને મારી અને રોડ ઉપર લઈને પબ્લિક વચ્ચે મારો, એટલે આ બધું દૂષણ ઓટોમેટિક કંટ્રોલમાં આવશે. એના માટે આવી ટીમોની ક્યાં જરૂર છે? આ તો ઉપરથી તમે આ કાંડ કરવા વાળા લોકોને આયકડ આપી દો છો અને આ આયકડનો દુરુપયોગ ક્યાં જઈને અટકશે એ હજુ તમને ખબર નથી, કારણ કે આ તમે જોયું છે મિસ્કોલ એ પાર્ટી જે રીતે પ્રચાર કરતું હતું ભાજપ એ રીતે આ મિસ્કોલ એ પાર્ટી દ્વારા કેટલી લેડીઝોને જે ગુજરાતમાં બળાત્કારીનો ભોગ બનાવવામાં આવી છે એ પણ ભાજપ સરકાર જ છે, એમાં કોઈ બીજી પાર્ટી નથી, એમાં કોઈ મારી કે મગનલાલની કોઈ પાર્ટી નથી, ભાજપ બળાત્કારી પાર્ટી જ છે એમાં. જી બિલકુલ, જી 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 પહેલા મારે કેવું છે કે હવે હું બહેનોના પોઈન્ટ ઓફ વ્યુ થી કહીશ અગેન કે તમે 100% સાચા છો બેન કે ભાજપ કરે તો સાથે કોંગ્રેસ બી એ લોકોના જ્યાં જ્યાં શાસન છે આ કોંગ્રેસ માં મહિલાઓ સુરક્ષિત છે, મહિલા સુરક્ષિત છે, અમારા લોકો ટીમ બનાવી છે. હવે તમે ભલે સરકાર ના તમે ભલે સરકાર અંતનો સમય છે. રુઝાન, રુઝાન પૂજાબેન આપણે બંને ને અહીંયા બિલકુલ પૂજાબેન, પૂજાબેન રુઝાબેન આપ બંને રોકવા માંગે, કારણ કે આપણે ચર્ચાના અંતમાં છીએ. ચર્ચાના અંતમાં આપણે એટલું જ જાણ્યું કે ખાસ કરીને ગુજરાતમાં આ જે સ્કોડ છે તેની ખાસ જરૂરિયાત છે, તાતી જરૂરિયાત છે અને ક્યાંક ની ક્યાંક જે એનજીઓ દ્વારા
આ પ્રકારની જે હેલ્પલાઇન છે તેમાં શરૂ પણ કરવામાં આવી છે, પરંતુ જરૂર છે તો જે સરકાર છે સરકારને મક્કમતાથી આગળ આવવાની અને આ પ્રકારના જે સ્કોર છે તેની રચના કરવાની, સાથે જ મહિલાઓની સશક્તિકરણની વાત છે તો મહિલાઓ પણ એટલા સશક્ત કરવાની વાત છે. આ ચર્ચામાં જોડાવા બદલ સામાજિક કાર્યકર રુઝાન ખંભાતા અને કોંગ્રેસમાંથી પૂજાબેન આપનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને જોવા જઈએ તો મહિલાઓની સુરક્ષાનો મુદ્દો કોઈ એક રાજ્યનો નથી પરંતુ દરેક રાજ્ય માટે મહત્વનો છે. ગુજરાતમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલની સરકાર હતી તે વખતે સ્ત્રી સશક્તિકરણની વાતો ખૂબ જોરશોરથી ચાલતી હતી, પરંતુ છેલ્લા ઘણા સમયમાં ગુજરાતમાં મહિલાઓ પર અત્યાચારના બનાવો વધી રહ્યા છે અને તેની શરૂઆત ક્યાંક ને ક્યાંક જાહેર માર્ગ પરથી જ થાય છે. યુપીની તર્જ પરથી શીખ લઈને ગુજરાતમાં પણ અસરકારક એન્ટી રોમિયો સ્કોડની રચના કરાય તો મહિલાઓ સાથે થનારા ગુનાઓની સંખ્યામાં ચોક્કસ ઘટાડો થઈ શકે છે. હાલ ચર્ચામાં આટલું જ. વધુ અપડેટ્સ માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.